ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન્સ. અત્યારે બજારમાં સરગવાની સિંગ ખૂબ જ મળી રહી છે, તો આજે આપણે સરગવાની સિંગમાંથી બનતો સૂપ જોશું. તમે જાણો છો કે સરગવો એ આપણા શરીર માટે તો ખૂબ જ ગુણકારી છે અને આ સૂપ ગરમા ગરમ પીવાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તે ઉપરાંત તેમાં શું એડ કરીને પીવાથી તેનો ટેસ્ટ ખૂબ જ એન્હાન્સ થાય છે, તે જોવા માટે મારા વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જરૂરથી જોજો. તો ચાલો બનાવીએ નાના મોટા સૌને ભાવે તેવો સરગવાનો સૂપ. સૂપ બનાવવા માટે મેં અહીંયા 5 સરગવાની સિંગ લીધી છે. જો સરગવાની સિંગ એકદમ તાજી અને લીલી હશે તો તેનો સૂપ ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. હવે આ સરગવાની સિંગને આપણે છાલ છોલવાના ચક્કુ વડે એકદમ છાલ કાઢી નાખવાની છે અને તે છાલ કાઢ્યા બાદ તેના આવી રીતે માપસરના નાના ટુકડા કરી લેવાના. દરેક સિંગને આવી રીતે છાલ ઉતારી અને બધી સિંગના પહેલે ટુકડા કરી લેવા. મિત્રો, તમે જાણો છો કે જે લોકોને કમરનો અને ઘૂંટણનો દુખાવો છે તેના માટે તો સરગવાની સિંગ એ ખૂબ જ ફાયદાકારક છે અને તે ઉપરાંત તેમાં વિટામિન સી તો ભરપૂર પ્રમાણમાં રહેલું છે. હવે આ બધી સિંગને આપણે એકવાર પહેલે સ્વચ્છ પાણીથી ધોઈ લઈશું. હવે આ પાણીથી ધોયા બાદ આપણે તેને બાફવાની છે, એટલે કે બધી સિંગને આપણે કુકરમાં નાખી અને તેમાં અડધોથી 1 ગ્લાસ પાણી એડ કરશું. હવે આ પાણી નાખ્યા બાદ તેમાં થોડુંક મીઠું અને મીઠું નાખ્યા પછી હવે તેમાં ચપટી હળદર નાખશું. આ હળદર અને મીઠું નાખ્યા બાદ તેને હલાવી અને કુકરનું ઢાંકણું બંધ કરી દેશું. કુકરની 3 સીટી વગાડ્યા બાદ આપણી સરગવાની સિંગ બફાઈને રેડી છે. સરગવાની સિંગ આવી રીતે બાફીને ફાટી જાય તેવી રીતે બાફવાની છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને બાઉલમાં કાઢી અને ચમચા વડે તેને આવી રીતે છૂટી કરવાની અને છૂટી કર્યા બાદ તેને ચમચા વડે સ્મેશ કરીને તેનો કૂચો કાઢી લેવાનો છે. જો તમારે ચમચા વડે આવી રીતે કૂચો તૈયાર ન થાય તો તમે બ્લેન્ડર પણ ફેરવી શકો છો. હવે આપણે તેને ગાળી લઈશું અને ગાળીને તેનો કૂચો અલગ કરી લેવાનો, એટલે સૂપ નીચે રેડી થઈ જશે. હવે આપણો સૂપ ગળાઈને રેડી છે. તેમાં થોડોક લીંબુ નીચોવશું અને લીંબુ નાખ્યા બાદ થોડોક સંચળ પાવડર અને તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે રીતે તેમાં મરી પાવડર એડ કરવાનો છે. મરી અને સંચળનો પાવડર ખૂબ જ સરસ આવે છે, તેથી તે નાખવો જરૂરી છે. હવે જો તમને જાડું લાગે તો તમે તેમાં પાણી એડ કરી શકો છો અને છેલ્લે તેમાં ફુદીનાના પાન અને કોથમીર એડ કરી અને ગરમ કરી સર્વ કરો. ફ્રેન્ડ્સ, તૈયાર છે ગરમા ગરમ સરગવાની સિંગનો સૂપ. તમે પણ ઘરે જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં ફીડબેક જરૂરથી જણાવજો. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય અને અવનવા વિડીયો જોવા માંગતા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ રેસિપીમાં. ત્યાં સુધી બાય બાય.